પાકિસ્તાનની જેલમાં કેદ ભારતીય માછીમારોના પરિવારની વેદનાને વાંચા આપવા ભારતીય માછીમારોને પાકિસ્તાનની જેલમાંથી વહેલા તકે છોડાવવા માટે ઠોસ કદમ ઉઠાવવાની લાગણી સાથે કોડીનારના નાનાવાડા ગામે માછીમાર અગ્રણીઓની ઉપસ્થિતિમાં એક વિચાર એક ભારત સંસ્થાની બેઠક મળી હતી। આ બેઠકમાં 150થી વધુ માછીમાર પરિવારજનો અને અગ્રણીઓ હાજર રહ્યા હતા। આ બેઠકમાં મુખ્ય 3 મુદ્દાઓ પર સરકારને રજૂઆત કરવામાં આવશે તેમ જણાવાયું હતું, જેમાં પાક જેલમાં બંધ ભારતીય માછીમારોની મહિલાઓ દ્વારા પ્રધાનમંત્રીને પત્ર દ્વારા આ બાબતે વિનંતી કરવામાં આવી હતી કે એક પાક જેલમાં બંધ ભારતીય માછીમારોને તાત્કાલિક અસરથી છોડાવવા માટે સઘન પગલાં ભરવામાં આવે। 2. પાક જેલમાં બંધ ભારતીય માછીમારોના પરિવારને મળતી સરકારી સહાયમાં વધારો કરવામાં આવે। 3. માછીમારોના તમામ પરિવારો સુધી આ સહાય સમયસર પહોંચે તેવી સરળ વ્યવસ્થા કરવામાં આવે, કારણ કે માછીમારો અભણ અને ભોળી પ્રજા છે અને ક્યારેક તેઓ ભૂલથી ભારતીય જળ સીમાને ઓળંગી જાય છે, ત્યારે મોટે ભાગે પાકિસ્તાન મરીન સિક્યુરિટી તેનું અપહરણ કરીને પાક જેલમાં બંધક બનાવે છે, ત્યારે તેમનો પરિવાર પણ નોંધારો બની જતો હોય છે। મારા ઘરવાળાને આજ 1.5 વર્ષ થયું। મારા ભાઈ છે, મારા નણંદના વર છે, અમારા ગામના 20-30 જણા છે, પણ 3 વર્ષ થયા। મારા ઘરવાળાને 1.5 વર્ષ થયું, પણ કાંઈ ચીઠી આવે પણ કાંઈ મોબાઈલમાં કાંઈ વાત નથી થતી। અમારા ઘરવાળાને બસ છોડાવો, બસ એટલી અમારી ઓલી છે। ચીઠી આવે છે? ચીઠી આવે। શું એમાં લખેલું શું? ચીઠીમાં એમ કહે કે ના છૂટવાના વાવડ હોય તો અમને વરતી ચીઠીમાં લખજો। આપણે ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાના નાનાવાડા ગામે સમગ્ર ગુજરાતમાંથી અલગ અલગ જગ્યાએથી પાકિસ્તાન કેદ જે માછીમારો છે એના પરિવારજનો, ખાસ કરીને મહિલાઓ સાથે એમની સમસ્યાઓ સાંભળવા અને વહેલાવલી તકે સરકારશ્રી દ્વારા એ પ્રયત્ન થાય કે એમને મુક્ત કરવામાં આવે એ બાબતે અહીં આપણે એક બેઠકનું આયોજન કર્યું છે। આ બેઠકમાં આપણે 3 મુદ્દાઓ સાથે પ્રધાનમંત્રીશ્રીએ તમામ મહિલાઓ એક પત્ર પાઠવવાના છે। એ મુદ્દાઓ છે કે પાકિસ્તાન કેદ માછીમારોને વહેલામાં વહેલી તકે છોડાવવા માટે સરકારશ્રી યોગ્ય અને સઘન પગલાઓ ભરે। બીજો મુદ્દો છે કે સરકારશ્રીમાં જે અમને મળતી સહાયો છે એમાં વધારો કરવામાં આવે અને તમામને સહાય પૂરી પાડવામાં આવે, કારણ કે અજ્ઞાન અને અભણ લોકો માછીમારી કરવા માટે જાય છે। બ્યુરો રિપોર્ટ D9 ન્યૂઝ।